હેલો ફ્રેન્ડ્સ, વિવેકાનંદ નોલેજ હબમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તાજેતરમાં જ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર થયેલી જુનિયર ક્લાર્કની ભરતી વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. મિત્રો, તમે મારી ચેનલમાં હજી નવા હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો શરૂઆત કરીએ મિત્રો. પ્રથમ સ્ટેપ, બેઝિક ઇન્ફોર્મેશન પર આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, જુનિયર ક્લાર્કની ભરતી માટેના તમે ફોર્મ 8/3/2022 સુધી ઓનલાઈન ભરી શકો છો. મિનિમમ યર તમારા 18 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ. ક્વોલિફિકેશન તમે 12મું ધોરણ પાસ કરેલ હોવું જોઈએ. અને આ પોસ્ટ માટે તમને 19,950 પર મંથ માટે સેલેરી મળવા પાત્ર છે. મિત્રો, હવે આપણે આ પોસ્ટ માટેનો કયા કયા ટોપિક્સ આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ તો તેની ચર્ચા કરીએ. તો મિત્રો, પહેલા આપણે આ જુનિયર ક્લર્કની ભરતી માટેનો સિલેબસ જોઈશું. સિલેબસને પણ આપણે ડિટેલમાં સમજીશું. જનરલ સ્ટડી, સામાન્ય અભ્યાસ, ઇંગ્લિશ લેંગ્વેજ માટે તમારે શું કરવું, ગુજરાતી ભાષા અને સાહિત્ય એના માટે તમારે શું કરવું, અને છેલ્લે આપણે બુક લિસ્ટ પણ જોઈશું. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ સિલેબસથી. તો જુનિયર ક્લાર્કની ભરતી માટે ઓલમોસ્ટ તમારે ટોટલ 100 માર્ક્સનું પેપર રહેશે. ગુજરાતી ભાષા અને વ્યાકરણમાંથી તમને 20 માર્ક્સનું પૂછાશે. ઇંગ્લિશ ભાષા અને વ્યાકરણમાંથી તમને 20 માર્ક્સનું પૂછાશે. ગણિત 10 માર્ક્સનું પૂછાશે. અને જનરલ સ્ટડી એટલે કે સામાન્ય અભ્યાસમાંથી તમને ટોટલ 50 માર્ક્સનું પૂછાશે. તો મિત્રો, આ સામાન્ય અભ્યાસ 50 માર્ક્સમાંથી તમને કયા કયા ટોપિક્સ છે એમાંથી તમને 50 માર્ક્સનું પૂછાઈ શકે તો એની ચર્ચા કરીએ. સામાન્ય અભ્યાસના 50 માર્ક્સ માટે તમારે ગુજરાત અને ભારતનો ઇતિહાસ, ગુજરાત અને ભારતનું કલ્ચર, ગુજરાત અને ભારતની જીઓગ્રાફી, કરંટ અફેરમાં પણ ગુજરાત, ભારત અને આંતરરાષ્ટ્રીય મહત્વના બનાવો, ભારતનું અર્થશાસ્ત્ર, પછી યોજનાઓ, સાયન્સ, એન્વાયરમેન્ટ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, જનરલ મેન્ટલ એબિલિટી, સ્પોર્ટ્સ, ભારતીય બંધારણ અને પંચાયતી રાજ, આ બધા જ ટોપિકમાંથી તમને મળીને 50 માર્ક્સનું સામાન્ય અભ્યાસ તરીકે પૂછાશે. મિત્રો, હવે આપણે ઇંગ્લિશ લેંગ્વેજ વિશે ચર્ચા કરીશું. તો એમાં પણ કયા કયા ટોપિક્સ એવા છે કે જે વારે વારે એક્ઝામમાં પૂછાતા હોય છે. તો એના માટે આર્ટિકલ્સ છે, નાઉન, પ્રોનાઉન, પ્રેપોઝિશન, સિંગ્યુલર પ્લુરલ, એડવર્બ, મોડેલ ઓક્ઝિલરી, ક્વેશ્ચન ટેગ્સ, કંજક્શન, નેરેશન્સ, એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ, ટેન્સ અને શબ્દ ભંડોળમાંથી સિનોનિમ્સ, એન્ટોનિમ્સ, વન વર્ડ સબસ્ટિટ્યુશન, આવા ટોપિક્સ વારે વારે ઇંગ્લિશ ભાષા માટે પૂછાતા હોય છે. ત્યારબાદ મિત્રો, ગુજરાતી ભાષા અને સાહિત્ય માટે કયા કયા ટોપિક્સ એવા છે કે જે વારે વારે પૂછાતા હોય છે. તો કે એના માટે કૃદંત, વિભક્તિ, અલંકારો, સંધિ, નિપાત, સમાસ, છંદ, આ ઉપરાંત પણ જોડણી, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, કર્તરી અને કર્મણી વાક્યો, કહેવતો, રૂઢિપ્રયોગ અને શબ્દ સમૂહ, આ ટોટલ મળીને 20 માર્ક્સનો તમને ગુજરાતી ભાષા અને સાહિત્ય માટે પણ તમારે ગુજરાત પાઠ્યપુસ્તક મંડળના 6 થી 12 ધોરણના ટેક્સ્ટ બુક રિફર કરી શકો છો. ત્યારબાદ આગળ બુક લિસ્ટ. તો ગુજરાતી ભાષા અને સાહિત્ય માટે તમે અક્ષર પ્રકાશનની ગુજરાતી વ્યાકરણની બુક રિફર કરી શકો છો. અને ગુજરાતી સાહિત્ય માટે 6 થી 12 ધોરણના પાઠ્યપુસ્તક તમે રિફર કરી શકો છો. ત્યારબાદ ઇંગ્લિશ લેંગ્વેજ માટે પણ અક્ષર પ્રકાશનની જ ઇંગ્લિશ ગ્રામર માટેની બુક છે એ પણ તમે રિફર કરી શકો છો. મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવશો. મિત્રો, વિવેકાનંદ નોલેજ હબમાં તમને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી મટીરિયલ્સ, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના વિડીયોઝ, આ ઉપરાંત વિવિધ અન્ય જ્ઞાનસભર વિડીયો પણ મળતા રહેશે. તો તમે મારી આ ચેનલને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ મિત્રો.